નમસ્તે વિદ્યાર્થી મિત્રો, એબીસી નોલેજમાં હું અપેક્ષ પટેલ આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે ધોરણ 10 માં વિષય વિજ્ઞાન પ્રકરણ 2 એસિડ બેઝ અને ક્ષારની અંદર આપણે જોવાનું છે ઇન્ટેક્સ પ્રશ્નોત્તર. તો આપણે જોઈએ ઇન્ટેક્સ પ્રશ્નોત્તરની અંદર સૌપ્રથમ કયો છે કે શા માટે દહીં અને ખાટા પદાર્થોને પિત્તળ તેમજ તાંબાના વાસણોમાં ન રાખવા જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો આપણે કહી શકાય કે દહીં અને ખાટા પદાર્થો કે જે એસિડિક ગુણધર્મ ધરાવે છે. શું ધરાવે છે? દહીં અને ખાટા પદાર્થો. અહીંયા આપણે લખીએ કે દહીં અને ખાટા પદાર્થો કે જે એસિડ ગુણધર્મ ધરાવે છે. હવે આપણે કહીએ કે જ્યારે એ એસિડ કે જ્યારે તાંબા અને પિત્તળના વાસણોમાં રાખવામાં આવે ત્યારે તે બંને વચ્ચે પ્રક્રિયા થઈને તેમાંથી ઝેરી પદાર્થનું નિર્માણ થાય છે. એટલે કે આપણે લખી રહ્યા કે એસિડ અને તાંબા જેવા વાસણોની સાથે પ્રક્રિયા કરીને ઝેરી પદાર્થોનું નિર્માણ કરે છે. હવે આ ઝેરી પદાર્થો આપણા માનવ શરીર માટે નુકસાનકારક હોય છે. જ્યારે ઝેરી પદાર્થો કે જે માનવ શરીર માટે નુકસાનકારક હોય છે એટલા માટે જ આપણે દહીં અને ખાટા પદાર્થોને પિત્તળ તેમજ તાંબાના વાસણમાં ન રાખવા જોઈએ. શું વિદ્યાર્થી મિત્રો આપણે જોયું કે દહીં અને ખાટા પદાર્થો કે જે એસિડ ગુણધર્મ ધરાવે છે અને એ એસિડ તાંબા અને તેના જેવા એટલે કે પિત્તળના વાસણમાં આપણે જ્યારે રાખવામાં આવે ત્યારે બંને વચ્ચે પ્રક્રિયા થઈને ઝેરી પદાર્થોનું નિર્માણ કરે છે અને આ ઝેરી પદાર્થો આપણા માનવ શરીર માટે નુકસાનકારક હોય છે. એટલા માટે જ દહીં અને ખાટા પદાર્થોને પિત્તળ તેમજ તાંબાના વાસણમાં ન રાખવા જોઈએ. હવે તેના પછી આપણે જોઈએ પ્રશ્ન 2. સામાન્ય રીતે ધાતુની એસિડ સાથેની પ્રક્રિયાથી કયો વાયુ મુક્ત થાય છે? જે ઉદાહરણ દ્વારા સમજાવો અને આ વાયુની હાજરી તમે કેવી રીતે કરશો? તો આપણે આના પહેલા આપણે પ્રવૃત્તિ 2.1 ની અંદર ભણ્યા આપણે કે જ્યારે ઝિંક સલ્ફ્યુરિક એસિડ અથવા હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરવામાં આવે ત્યારે તેમાંથી આપણને હાઇડ્રોજન વાયુ મુક્ત થતો જોવા મળતો. એટલે કે કોઈ પણ ધાતુ હોય જે એસિડ સાથે પ્રક્રિયા કરે તો તે હાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે. એટલે કે ધાતુ એસિડ સાથેની પ્રક્રિયાથી હાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે. તો આપણે જોયું કે ધાતુની એસિડ સાથેની પ્રક્રિયાથી હાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે. હવે તેના પછી આપણે જોઈએ કે ઉદાહરણ દ્વારા સમજાવો. તો આપણે એક એક્ઝામ્પલ લઈએ કે ઝિંક નું હાઇડ્રોક્લોરિક એસિડ HCl સાથે પ્રક્રિયા કરવામાં આવે ત્યારે ઝિંક ક્લોરાઇડ અને તેની સાથે હાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે. તેના પછી આગળ આ વાયુની હાજરી તમે કેવી રીતે કરશો? હવે આપણને ખબર છે કે જ્યારે ધાતુની એસિડ સાથે પ્રક્રિયા કરી ત્યારે કોઈક વાયુનો ઉદ્ભવ થયો પણ એ વાયુ હાઇડ્રોજન છે કે નહીં એ આપણને ખબર છે નહીં. જો જે કસ્તરીમાં પ્રવૃત્તિ કરવામાં આવી હોય તેના મુખ નજીક આપણે સરગતી દિવાસળી અથવા મીણબત્તી લઈ જવામાં આવે ત્યારે જો હાઇડ્રોજન વાયુ હશે તો તે ધડાકાભેર સરગવા માંડે છે. એટલે આપણે લખીએ જ્યારે કસનળીના મુખ નજીક સરગતી
દિવાસળી અથવા મીણબત્તી લઈ જતા હાઇડ્રોજન વાયુ ધડાકા સાથે સળગી ઉઠે છે. તો ધડાકા સાથે સળગી ઉઠે એટલે આપણને ખબર પડી જાય હાઇડ્રોજન વાયુ મુક્ત થતો હશે. પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન 3 ઇન્ડેક્સનો કે ધાતુનું એક સંયોજન એ છે જ્યારે એ સંયોજનને આપણે હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરીને ઉભરા ઉત્પન્ન કરે છે અને આ ઉત્પન્ન થતો વાયુ સરગતી મીણબત્તીને ઓલવી નાખે છે. હવે આપણને ખબર છે કે કોઈ પણ વસ્તુ સરગતી હોય તો એ સરગતી વસ્તુને જે ઓલવવા માટે કયા વાયુનો ઉદ્ભવ થાય છે કે જે આપણે કહી શકાય ઉષ્માશામક વાયુ કહી શકાય તેની કે જે કાર્બન ડાયોક્સાઇડ વાયુ છે. જો ઉત્પન્ન થતા સંયોજનો પૈકી એક કેલ્શિયમ ક્લોરાઇડ હોય તો પ્રક્રિયા માટે સંતુલિત રાસાયણિક સમીકરણ લખો. પહેલા આપણે લખીએ કે ધાતુનું એ સંયોજન છે. કયું સંયોજન છે? એ. જે કોની સાથે પ્રક્રિયા કરે છે? હાઇડ્રોક્લોરિક એસિડ એટલે કે HCl સાથે પ્રક્રિયા કરે છે. જે એ પ્રક્રિયા કરીને ઉત્પન્ન થતો વાયુ સરગતી મીણબત્તીને ઓલવી નાખે છે. તો આપણે અહીંયા લખીએ કે CO2 વાયુ હશે. કયો વાયુ હશે? સરગતી મીણબત્તીને એટલે કે ઉષ્માશામક વાયુ કાર્બન ડાયોક્સાઇડ. જ્યારે જો ઉત્પન્ન થતા સંયોજનો પૈકી એક કયું સંયોજન હોય? કેલ્શિયમ ક્લોરાઇડ એટલે કે CaCl2 હોય તો પ્રક્રિયા માટે સંતુલિત સમીકરણ લખો. હવે આપણને ખબર છે કે જ્યારે કોઈ પણ એસિડ છે કે જે કોની સાથે પ્રક્રિયા કરે તો CO2 વાયુનું નિર્માણ થાય. તો આપણે આના અગાઉના વિડિયોની અંદર પ્રવૃત્તિમાં જોયું હતું કે કોઈ પણ ધાતુ કાર્બોનેટ હોય અથવા ધાતુ હાઇડ્રોજન કાર્બોનેટ હોય જો તેની સાથે એસિડ પ્રક્રિયા કરે ત્યારે CO2 વાયુનું નિર્માણ થતું હોય છે. એટલે કે ધાતુ કાર્બોનેટ અથવા ધાતુ હાઇડ્રોજન કાર્બોનેટનું જ્યારે એસિડ સાથે પ્રક્રિયા કરે ત્યારે આપણને નિપજ સ્વરૂપે ક્ષાર, કાર્બન ડાયોક્સાઇડ અને પાણી મળતું જોવા મળે છે. તો આપણે લખીએ કે તો આ કાર્બોનેટ પદાર્થ છે એ સંયોજન અને તેની સાથે કયું ધાતુ પ્રક્રિયા કરે છે? કેલ્શિયમ. તો જ્યારે એ સંયોજન એ કેલ્શિયમ કાર્બોનેટ સંયોજન હશે. તો આના ઉપરથી આપણે કહી શકીએ તો સંયોજન એ કેલ્શિયમ કાર્બોનેટ જ્યારે ઉત્પન્ન થતો એટલે સરગતી મીણબત્તીને ઓલવી નાખી છે તો કયો વાયુ હશે? કાર્બન ડાયોક્સાઇડ વાયુ હશે. તો વિદ્યાર્થી મિત્રો આપણે આ ઇન્ટેક્સ વાળા પ્રશ્નો જોયા. તો આ વિડિયોમાં આપણે આજે આટલે સુધી રાખીએ છીએ. જો તમને અમારો આ વિડિયો ગમ્યો હોય તો અમારી આ YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને તમારા મિત્ર વર્તુળ સુધી શેર કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન બટનને પ્રેસ કરો જેથી અમારા આવનારા વિડિયો તમને નોટિફિકેશનમાં મળતા રહે. જય હિન્દ.